नमस्कार विद्यार्थी मित्रों, अगाउना लेक्चर नी अंदर आपणे अलिंगी प्रजनन विषय से एनी माहिती से मेळवी हती। अलिंगी प्रजनन एटले शुं, एना प्रकारो, एनी अंदर पण एना उदाहरणो पण जोया था। अने हुं अत्यारे एवी अपेक्षा राखुं छुं के तमे बधाए आ टॉपिक जे अलिंगी प्रजनन वाळो छे ए व्यवस्थित रीते तैयार कर्यो छे। तो जे हवे आपणे બે દિવસ પછી આ ચેપ્ટરની ટેસ્ટ ગોઠવશું અને તમારા જે માર્ક્સ આવશે એના આધારે આપણને ખબર પડશે કે આ કોરોના મહામારી વચ્ચે ઘરે તમે છે એ કેટલી મહેનત કરો છો એના વિશે છે ઈ આવશે જોઈ ત્યારે આપણે કે કઈ રીતની તમે મહેનત કરો। અત્યારે તો હું એવું માની જ લઉં છું કે તમે ખૂબ સરસ મજાની ઘરે મહેનત કરો છો અને ટ્વેલ્થ સાયન્સમાં સારી ટકાવારી આવે એટલા માટે તમે બધા પ્રયત્નશી કરો છો। તો આજે अपने लिंगी प्रजनन विषय से ये भणवानुं छे। जो ये लिंगी प्रजनन कोने कहेवाय एना विषय से ये माहिती मेळवीए। अगाउ पण आपणे जोयुं थयुं एम के लिंगी प्रजननी अंदर एक पितृ अथवा तो बे विरुद्ध जातिना व्यक्तिगत सजीवो से ए नरजन्यु अने मादाजन्युनुं निर्माण करे आने लिंगी प्रजनन कहेवाय। आ नरजन्यु अने मादाजन्युनुं जोडाण थाय एटले युग्मनज बनावे एटले के फलितांड बनावे अने आ युग्मनजमांथी नवा सजीवनुं छे ए निर्माण थशे। बीजुं आपणे जाणीए छीए कि लिंगी प्रजननथी जे संतति निर्माण पामे छे ए एना पितृओथी अलग छे एटले के एना जेवी संपूर्ण आबेउब प्रतिकृति बनती नथी एटले के एनी अंदर भिन्नता छे आवे छे जे उद्ध विकास माटे छे खूब अगत्यनुं छे छे। बीजुं लिंगी प्रजनन से अलिंगी प्रजनन सापेक्षे खूब जटिल अने धीमी प्रक्रिया से कि जे भिन्नता प्रेरे विविधता प्रेरती प्रक्रिया से छे। जोई आपणे लिंगी प्रजनन विषे चालु समजो व्यवस्थित के तेमा एक पितृ अथवा बे विरुद्ध जातिना विरुद्ध बे विरुद्ध जाति ने लेके नर अने मादा बे विरुद्ध जाति ना व्यक्तिगत सजीवो नर अने मादा जन्युनु निर्माण करे। रेडी अलिंगी प्रजनन में तो आप जुड़ू थे कि आम जन्यु निर्माण थता नहीं। लिंगी प्रजनन अंदर जन्यु निर्माण सही थे लेकिन नरजन्यु और मादाजन्यु बने। हवे समझो आ नरजन्यु ये मादाजन्यु साथ जोड़ाय। मने खबर छे कि नरजन्यु में शुक्रकोष होय अने मादाजन्यु में अंडकोष होय। आ नरजन्यु अने मादाजन्यु जोड़ाय एटले हुं बनावी नाखे युग्मनज अथवा तो एने कहेवाय फलितांड। आ युग्मनज छे एनो विकास थशे एटले एमांथी नवा सजीवनुं निर्माण छे ई थाय। हवे बीजुं आ जे नवा सजीवनुं निर्माण थयुं ई संपूर्णपणे एना पितृ जेवुं नहीं लागे एटले के एनी अंदर हुं एवी भिन्नता छे आवशे। आ लिंगी प्रजननी सी खासियत छे के एनी अंदर उद्ध विकास माटे छे ई जरूरी एवी भिन्नता छे एनी संततिनी अंदर जे निर्माण पामशे। बीजुं लिंगी प्रजनन ए अलिंगी प्रजनन नी सापेक्ष मा नी सापेक्ष मा जटिल अने धीमी प्रक्रिया छे। ने बीजु ते भिन्नता प्रेरे कम्प्लीट। तो आटलू लिंगी प्रजनन विषे आपणे सामान्य माहिती छे। लिंगी प्रजनन कोने कहेवाय के एमां बे विरुद्ध जातिना व्यक्तिगत सजीवो वडे नरजन्यु अने मादाजन्युनुं से निर्माण थयुं कम्प्लीट। आ नरजन्यु अने मादाजन्युनुं जोडाण थाय एटले युग्मनजनुं से निर्माण थशे। हवे युग्मनजनो विकास थाय एटले एमांथी नवा सजीवनुं से ई निर्माण थशे। आ जे नवो सजीव निर्माण पाम्यो ई एना पितृओ करता थोड़ुंक अलग होय एटले के एनामां भिन्नता से आवेली होय। रेडी अने लिंगी प्रजनन से अलिंगी प्रजनन सापेक्ष में धीमी अने जटिल प्रक्रिया से कि जे भिन्नता अने विविधता से ये प्रेरे से क्लियर। एटलू हवे आपणे आगळ जोईए
કે આ લિંગી પ્રજનન છે એની અંદર જે જન્યુઓ ઉત્પન્ન થાય, જન્યુઓ જોડાય, એના આધારે એના સ પ્રકાર સી પડે, જે તમારે ટેક્સ્ટ બુકની અંદર આપેલા નથી, પણ આપણે જોઈએ નીટ માટે છે, તમારે અગત્યનું છે, એના વિશેની છે, એ આપણે માહિતી છે મેળવી કે લિંગી પ્રજનનના પ્રકારો છે એના વિશે જોઈએ. જો એના પ્રકારોમાં એનો પહેલો પ્રકાર છે એન્ડોગેમી. એન્ડોગેમી એટલે હું કે એક જ પિતૃ દ્વારા નરજન્યુ અને માદા જન્યુનું નિર્માણ થતું હોય તો એને એન્ડોગેમી કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ગોકળ ગાય છે, છપટા કૃમિ છે, એમાં એક જ પિતૃ બંને જન્યુઓ છે એનું નિર્માણ છે કરશે. લખવાનું કે તેમાં એક જ પિતૃ દ્વારા નરજન્યુ અને માદા જન્યુનું નિર્માણ થાય. ઉદાહરણ તરીકે શું આવશે આપણે જોઈએ કે ગોકળ ગાય છે, છપટા કૃમિ છે, આમાં એક જ પિતૃ છે એ બંને જન્યુઓનું છે નિર્માણ કરશે. બીજો પ્રકાર આપણે જોઈએ એક્ઝોગેમી. એક્ઝોગેમી એટલે હું કે એમાં બે અલગ અલગ પિતૃ દ્વારા સહી નરજન્યુ અને માદા જન્યુનું સહી નિર્માણ થશે, કે તેમાં બે અલગ અલગ પિતૃ દ્વારા નરજન્યુ અને માદા જન્યુનું નિર્માણ થશે. ઉદાહરણ તરીકે સસ્તન, ઉભયજીવી વગેરે, રેડી, એમાં નર હોય નરજન્યુ નિર્માણ કરે અને માદા હોય માદા જન્યુનું નિર્માણ કરે, એ હું છું એક્ઝોગેમી. આ છું આપણે જન્યુ નિર્માણનું. હવે એ આધારે આપણે જોઈ કે એના દેખાવના નેના આધારે એમાં એક પ્રકાર એવો આવશે આઇસોગેમી, સમજન્યુ. આઇસોગેમી કોને કહેવાય કે એમાં જન્યુઓ હોય એ બાહ્યાકાર રીતે કેવા હોય, સમાન હોય, બાહ્યાકાર રીતે સમાન હોય, પણ દેહધાર્મિક રીતે સમાન ન પણ હોય તો આને કેવા કહેવાય, આઇસોગેમી. ઉદાહરણ તરીકે ક્લેમિડોમોનાસ ના જન્યુઓ જોઈએ કે તેમાં જન્યુઓ બાહ્યાકાર રીતે સમાન હોય, બાહ્યાકાર રીતે સમાન હોય એટલે કે દેખાવમાં કેવા લાગે સમાન, પણ દેહધાર્મિક રીતે સમાન ન પણ હોય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ક્લેમિડોમોનસ. અલિંગી પ્રજનનના ઉદાહરણમાં આપણે જોયું કે ક્લેમિડોમોનસના જન્યુઓ કેવા લાગે, સમાન લાગે, સમજન્યુઓ, પણ બાહ્યાકાર રીતે એ સમાન હોય પણ દેહધાર્મિક રીતે સમાન ન પણ હોઈ શકે, એને કેવા કહેવાય, આઇસોગેમી. કમ્પ્લીટ. એ જ રીતનો પછી બીજો પ્રકાર આપણે જોઈએ, ચોથો પ્રકાર આવશે એન આઇસોગેમી. નામ ઉપરથી ખબર પડી ગઈ છે એન આઇસોગેમી એટલે હું કે જે જન્યુઓ બાહ્યાકાર રીતે અને દેહધાર્મિક રીતે સમાન ન હોય એને કેવા કહેવાય, એન આઇસોગેમી તરીકે છે એ ઓળખવામાં આવે. ઉદાહરણ તરીકે મનુષ્યના જન્યુઓ તો શુક્રકોષ અને અંડકોષ છે એ કેવા છે, બાહ્યાકાર રીતે અને દેહધાર્મિક રીતે કેવા છે, અસમાન. એ જ રીતનું ફ્યુકસ એની અંદર છે એન આઇસોગેમી છે એ જોવા મળે, કે તેમાં જન્યુઓ બાહ્યાકાર રીતે અને દેહધાર્મિક રીતે સમાન ન પણ સમાન ન હોય. ઉદાહરણ તરીકે આવશે મનુષ્ય છે, ફ્યુકસ છે, રેડી,
ઉદાહરણ તરીકે આપણે મનુષ્યમાં જોઈએ તો આ રીતના છે એ શુક્રકોષી હોય અને આ રીતના છે અંડકોષ હોય. આ શુક્રકોષ ને આ અંડકોષ, તો જો એના ઇસોગેમીમાં હું છું કે એમાં બંને જન્યુઓ છે એ બાહ્યાકાર રીતે સમાન નથી, એ જ રીતના એ દેહધાર્મિક રીતે પણ સમાન હશે નહીં. તો આ હું છે એન આઇસોગેમી કમ્પ્લીટ. પછીનો છે પ્રકાર આપણે ઉગેમી. ઉગેમીમાં શું હોય કે એમાં નર જન્યુ છે ને એ ચલિત હોય અને માદા જન્યુ છે અચલિત હોય. સમજ્યો? નર જન્યુ ચલિત હોય અને માદા જન્યુ કેવું હોય છે? અચલિત. એને શું કહેવાય? ઉગેમી. કે તેમાં નર જન્યુ ચલિત હોય અને માદા જન્યુ અચલિત. ઉદાહરણ તરીકે શું આવશે? મનુષ્યના જન્ય. તો આપણને ખબર છે કે મનુષ્યની અંદર જે શુક્રકોષ હોય આ શુક્રકોષ કેવા હોય? ચલિત હોય. જ્યારે આ અંડકોષ છે એ કેવા હોય? અચલિત. સમજે કોને કે તેમાં નરજન્ય કેવું હોય? ચલિત. અને માદા જન્ય કેવું હોય? અચલિત. તો એને શું કહેવાય? ઉગેમી તરીકે છે એ ઓળખવામાં આવે. કમ્પ્લીટ. અને એક અલગ જ પ્રકાર, એનો છઠ્ઠો પ્રકાર આપણે જોઈએ, હોલોગેમી. હોલોગેમી એટલે હું કે હોલોગેમીમાં જન્યુઓ નિર્માણ થતા નથી પણ એક સજીવ છે એ બીજા સજીવ સાથે સંકળાઈ જાય. ઉદાહરણ તરીકે ઈસ્ટ. રેડી? કે તેમાં જન્યુઓનું નિર્માણ થતું નથી. નથી પણ એક સજીવ બીજા સજીવ સાથે સંકળાય છે અથવા તો જોડાઈ જાય. ઉદાહરણ તરીકે એમાં શું આવે? ઈસ્ટ. રેડી? તો આ એના ચા પ્રકાર, એન્ડોગેમી, એક્ઝોગેમી, આઇસોગેમી, એનઆઇસોગેમી, ઉગેમી અને હોલોગેમી. કમ્પ્લીટ આટલું. હવે આપણે આગળ જોઈએ બેક્ટેરિયાની અંદર છે એ લિંગી પ્રજનન છે એ કઈ રીતનું છે થતું હોય, એટલે કે સંયુગ્મન, એને આપણે કહેવાય કોન્જ્યુગેશન. રેડી? એના વિશેની છે એ આપણે માહિતી છે મેળવીએ. ઓકે, તો હવે આપણે જોઈએ બેક્ટેરિયામાં સંયુગ્મન કોન્જ્યુગેશન એટલે હું કઈ રીતનું થાય એ જોઈએ. 11મા ધોરણની અંદર આપણે ભણી ગયેલા છીએ કે બેક્ટેરિયાની અંદર પ્લાઝમિડ હોય, ભણ્યા ને? બેક્ટેરિયાની અંદર પ્લાઝમિડ હોય. આ બેક્ટેરિયા છે એક ફર્ટિલિટી ફેક્ટર ધરાવતા હોય. એના આધારે આપણે જોઈએ કે બેક્ટેરિયામાં, ઉદાહરણ તરીકે આ બેક્ટેરિયા છે, આની અંદર ફર્ટિલિટી ફેક્ટર તરીકે એફ પ્લસ હોય, એટલે કે ફર્ટિલિટી ફેક્ટર ધરાવે. જે બેક્ટેરિયા ફર્ટિલિટી ફેક્ટર ધરાવતા હોય એ નર હોય, એટલે કે એફ પ્લસ ધરાવે એ કેવા છે? નર. એટલે કે આમાં કહેવાનું ફર્ટિલિટી ફેક્ટર એફ પ્લસ કેવું છે? હાજર. જેમાં ફર્ટિલિટી ફેક્ટર હાજર હોય એ કેવા હોય? નર. રેડી? બીજું અહીંયા આમાં એફ માઇનસ, એફ નેગેટિવ, કે તેમાં ફર્ટિલિટી ફેક્ટર કેવું છે? ગેરહાજર. ફર્ટિલિટી ફેક્ટર ગેરહાજર હોય એટલે એને શું કહેવાય? એ માદા હોય. સમજાણું? જેનામાં ફર્ટિલિટી ફેક્ટર હાજર છે એ નર અને જેનામાં ફર્ટિલિટી ફેક્ટર ગેરહાજર છે એ કેવું છે? માદા. હવે આની અંદર સંયુગ્મન કોન્જ્યુગેશન કઈ રીતનું થાય? તાકે આ એક સંયુગ્મન નલિકા વિકસિત કરે આ રીતની. એ સંયુગ્મન નલિકા મારફતે નર અને માદા છે એ જોડાણા. આ કઈ નલિકા થઈ? સંયુગ્મન નલિકા. હવે શું થશે સમજ્યો? આ એફ પ્લસ જે ફર્ટિલિટી ફેક્ટર છે આ સંયુગ્મન નલિકા મારફતે એનો થોડો ભાગ છે એ ક્યાંમાં વહી આવે? એફ માઇનસમાં. એટલે એફ માઇનસનું રૂપાંતરણ ક્યાંમાં થઈ જાય? એફ પ્લસમાં થઈ જાય. સમજ્યો? એફ પ્લસનો એટલે કે ફર્ટિલિટી ફેક્ટરનો થોડો ભાગ છે એ માદામાં આવે.
એટલે માદામાં શું થઈ જાય છે, એફ પ્લસ ની અંદર છે એનું રૂપાંતરણ છે થઈ જાય. આને કહેવાય બેક્ટેરિયાની અંદર સંયુગ્મન છું, કોન્જ્યુગેશન છે એ થયેલું છે એમ કહેવાય ફર્ટિલિટી ફેક્ટરના આધારે. ક્લિયર? હવે આપણે ટેક્સ્ટ બુક પ્રમાણે જે આપ્યું એમાં આપણે આગળ વધીએ. સમજજો હવે જો ટેક્સ્ટ બુકની અંદર આપણને આપેલું છે કે વનસ્પતિઓ હોય, ફૂગ હોય, પ્રાણી હોય કે લીલ હોય, તેઓ તેની બાહ્યક રચના, અંતસ્થ રચના અને દેહધાર્મિક બાબતમાં છે એ જુદાપણું ધરાવે, પણ આ બધા સજીવો જે છે એ લિંગી પ્રજનનની બાબતમાં જે લિંગી પ્રજનનના તબક્કાઓ છે એમાં સમાનતાઓ છે એ ધરાવે. એટલે કે ફૂગ હોય, વનસ્પતિ હોય, પ્રાણી હોય કે લીલ હોય, એમાં જે લિંગી પ્રજનનના તબક્કાઓ છે એ બધામાં કેવા છે, સમાન. રેડી? તો આપણને એમ પ્રશ્ન થાય કે બાહ્યક રીતે સમાન નથી, અંતસ્થ રીતે પણ સમાન નથી, દેહધાર્મિક રીતે પણ સમાન નથી, પણ લિંગી પ્રજનનની અંદર શું છે એ સમાનતા છે એ ધરાવે છે. રેડી? પછી આગળ આપણે જોઈએ જુવેનાઇલ તબક્કો. જુવેનાઇલ તબક્કો એટલે શું કે દરેક સજીવ લિંગી પ્રજનન કરે એ પહેલા એ વૃદ્ધિ અને પરિપક્વતાના નિશ્ચિત તબક્કા સુધી પહોંચે એને જુવેનાઇલ તબક્કો છે કહેવાય. ફરીથી સમજ્યો, જુવેનાઇલ તબક્કો કોને કહેવાય? કે દરેક સજીવ લિંગી પ્રજનન કરે એ પહેલા એ વૃદ્ધિ અને પરિપક્વતાના નિશ્ચિત તબક્કા સુધી પહોંચે એને જુવેનાઇલ તબક્કા તરીકે છે એ ઓળખવામાં આવે. એટલે કે પરિપક્વ બનતા જાય, પુખ્ત બનતા જાય, એ પુખ્ત બની જાય અને પ્રજનન લિંગી પ્રજનનની શરૂઆત કરશે. ન્યા લગ્નનો તબક્કો કેવો છે એનો? જુવેનાઇલ તબક્કો છે. જો જોઈએ આપણે જુવેનાઇલ તબક્કો કોને કહેવાય, કે દરેક સજીવ લિંગી પ્રજનન કરે એ પહેલા તે વૃદ્ધિ અને પરિપક્વતાના નિશ્ચિત તબક્કા સુધી પહોંચે. કમ્પ્લીટ? કે વૃદ્ધિ અને પરિપક્વતાના નિશ્ચિત તબક્કા સુધી પહોંચે. આ શું છે? જુવેનાઇલ તબક્કો. વનસ્પતિને પ્રાણીઓમાં જુવેનાઇલ તબક્કો કહેવાય. વનસ્પતિ માનવ માટે શબ્દ વપરાય વાનસ્પતિક તબક્કો. વનસ્પતિમાં એને શું કહેવાય? તેને વાનસ્પતિક તબક્કો. ક્લિયર? એટલું. હવે આગળ જોઈએ આપણે કે વનસ્પતિની અંદર પ્રાજનિક તબક્કાની શરૂઆત થઈ. એટલે કે વનસ્પતિ હવે લિંગી પ્રજનન કરે આપણને ખબર કેમ પડે, એનું સૂચક શું? કે વનસ્પતિની અંદર હવે પ્રાજનિક તબક્કાની શરૂઆત થઈ ગઈ એ આપણને કઈ રીતની ખબર પડે? તો કે વનસ્પતિની અંદર આપણે અગાઉ પણ 10મા ધોરણની અંદર પણ તમે ભણી ગયેલા છો કે સપુષ્પી વનસ્પતિની અંદર લિંગી પ્રજનન અંગ તરીકે શું આવેલું? તો કે એનું પુષ્પ. રેડી? પુંકેસર ને સ્ત્રીકેસર ને ધરાવે, આપણે એના વિશે ભણેલા છે. એનો મતલબ એવો કે પુષ્પસર્જનની જે ક્રિયા થાય, વનસ્પતિની અંદર પુષ્પ નિર્માણ પામે, એના ઉપરથી આપણે કહી શકીએ કે હવે આ વનસ્પતિની અંદર પ્રાજનનિક તબક્કાની સી શરૂઆત થઈ. જ્યાં સુધી એમાં પુષ્પ ન આવે ત્યાં સુધી એ વનસ્પતિ પ્રજનનની ક્ષમતા છે એ ધરાવતી નથી. પણ જેવું વનસ્પતિની ઉપર પુષ્પ આવવાની શરૂઆત થાય એટલે આપણે સમજી જઈએ કે હવે આ વનસ્પતિ કે આ છોડની અંદર એના પ્રાજનનિક તબક્કાની છે એ શરૂઆત છે થાય. રેડી? પછી બીજું કે દરેક વનસ્પતિમાં જે પુષ્પસર્જનનો જે સમયગાળો હોય એ અલગ અલગ હોય. આપણી ટેક્સ્ટ બુકની અંદર અમુક આપેલા છે કે ગલગોટા હોય, ઘઉં છે, ચોખા છે, નાળિયેર છે, આંબો છે, આની અંદર પુષ્પસર્જન પુષ્પોદ્ભવની ક્રિયાનો સમયગાળો છે એ કેટલો હોય એના વિશે આપણે જોઈએ. એ પહેલાં આપણે જોઈ લઈએ કે વનસ્પતિમાં
પુષ્પોદ્ભવની ક્રિયા એ શું દર્શાવે છે તો કે પ્રાજનિક તબક્કાની શરૂઆત, પ્રાજનિક તબક્કાની શરૂઆત અને જુવેનાઇલ કે વાનસ્પતિક તબક્કાનો અંત. કારણ કે એનો પહેલો તબક્કો કયો આવે? જુવેનાઇલ તબક્કો. જુવેનાઇલ તબક્કા પછી પ્રાજનિક તબક્કો આવે. પ્રાજનિક તબક્કા પછી એની વૃદ્ધિ થાય અને વૃદ્ધ થાય અને પછી એનું શું આવશે? મૃત્યુ છે એ આવે. આ તબક્કાવાર પ્રક્રિયાઓ છે એ થતી હોય. રેડી? તો અલગ અલગ વનસ્પતિની અંદર આ પુષ્પોદ્ભવ છે એનો સમયગાળો કેટલો હોય એના વિશે છે આપણે જોઈએ. ઉદાહરણ તરીકે ટેક્સ્ટ બુક ની અંદર આપણને આપેલું છે ગલગોટા. તો ગલગોટાનો જે છોડ છે એમાં પુષ્પોત્સર્જનની ક્રિયાનો સમયગાળો કેટલો લાગે? તો કે 45 થી 50 દિવસ. કેટલો લાગે? એનો મતલબ એવો કે આનું બીજનું આપણે વાવેતર કરીએ, એમાંથી છોડ થાય, છોડ પરિપક્વ થાય, જુવેનાઇલ તબક્કાઓમાંથી પસાર થાય અને એના ઉપર જે પુષ્પ આવવાની શરૂઆત થાય ત્યાં સુધીમાં કેટલો સમયગાળો લાગશે? ને 45 થી 50 દિવસ છે એ લાગે. પછીનું જોઈએ ઘઉંમાં. તો કે ઘઉંમાં 3 મહિના લાગે. કેટલા લાગશે? 3 મહિના. એ જ રીતનું ચોખા. ચોખાની અંદર લાગશે 2 થી 3 મહિના. કેટલું લાગશે? 2 થી 3 મહિના. નાળિયેરી છે તો નાળિયેરીમાં પુષ્પોદ્ભવ માટેનો સમય લાગે 7 વર્ષ. રેડી? એ જ રીતનો આંબામાં 3 થી 100 વર્ષ જેટલો છે એ સમયગાળો છે આની અંદર છે લાગતો હોય. કમ્પ્લીટ. પછી બીજું આગળનું જોઈએ. આ આપણો પુષ્પસર્જનની ક્રિયા એટલે કે હવે પ્રાજનિક તબક્કામાં પ્રવેશવા માટે એટલો સમયગાળો છે લેતા હોય. હવે આગળનું આપણે જોઈએ કે આપણે જોઈ શકીએ ઋતુ પ્રમાણે અમુક અમુક ફળ આપણે ખાઈએ. અત્યારે ઉનાળાની સિઝન છે, દ્રાક્ષ, તડબૂસ, કેરી આ બધાની સિઝન. બરોબર? હવે વનસ્પતિની અંદર પુષ્પોત્સર્જનનો જે સમયગાળો હોય એ અલગ અલગ હોય. કેટલાકમાં ઋતુકીય સમયગાળો હોય કે કેટલીક ઋતુની અંદર હશે એની અંદર પુષ્પસર્જન થાય અને ફળ આપે. કેટલાકની અંદર બારે માસ છે એ પુષ્પસર્જન થતું એટલે કે બારે માસ ફળ આપે, જેમ કે કેળા. બરોબર? હવે આપણને પ્રશ્ન એ થાય કે અત્યારે જો માનો કે ઉનાળો છે તો કેરી, તો ઉનાળાની અંદર આપણને કેરી મળે. શિયાળામાં આપણને કેરી આપણે શોધવા નીકળીએ યાર્ડની અંદર તો આપણને મળવાની નથી. કેમ? તો કે ઋતુકીય છે. ઉનાળાની ઋતુમાં જે શું કરે પુષ્પસર્જન છે દર્શાવીને એમાંથી ફળ છે એ નિર્માણ કરશે. એટલે આના આધારે એક વર્ષાયુ વનસ્પતિ, દ્વિવર્ષાયુ વનસ્પતિ, બહુવર્ષાયુ વનસ્પતિ એના પ્રકારો છે એ પડે. હવે જે એક વર્ષાયુ વનસ્પતિ છે, ઉદાહરણ તરીકે ઘઉં એક વર્ષાયુ વનસ્પતિ છે, દ્વિવર્ષાયુ વનસ્પતિ હોય તો એક વર્ષાયુ વનસ્પતિ હોય કે દ્વિવર્ષાયુ વનસ્પતિ હોય એમાં આ જુવેનાઇલ તબક્કો, પ્રાજનનિક તબક્કો, વૃદ્ધિ તબક્કો, વૃદ્ધત્વ, મૃત્યુ આ જે તબક્કાઓ છે ને એનો અભ્યાસ કરવો સરળ છે. એની સાપેક્ષમાં આપણે જે બહુવર્ષાયુ વનસ્પતિઓ છે એ જોઈએ તો એમાં આ તબક્કાઓ છે એનો અભ્યાસ કરવો છે એ સરળ હોતો નથી. કારણ કે આપણે સ્વાભાવિક રીતે સમજીએ કે માનો કે કોઈ એક વર્ષાયુ વનસ્પતિ છે તો એક વર્ષાયુ વનસ્પતિ હોય તેમાં પુષ્પસર્જનની ક્રિયા થાય. પુષ્પસર્જનની ક્રિયા થાય એટલે ફળ આવશે, એ ફળ ખરી પડે, છોડશે, એ પુખ્ત બને, વૃદ્ધ થાય અને એમાંથી પછી મૃત્યુ પામે. આ એનું જીવન ચક્ર કેવું થઈ ગયું? પૂર્ણ. એટલે એના જે તબક્કાઓ છે એનો અભ્યાસ કરવો કેવો બનશે? આપણા માટે સરળ. પણ જે બહુવર્ષાયુ વનસ્પતિઓ છે, ઉદાહરણ તરીકે વડ, તો આનો અભ્યાસ છે, આ તબક્કાઓનો અભ્યાસ કરવો એમાં કેવો છે? તો કે થોડો જટિલ છે એ હોય છે. કમ્પ્લીટ. પછીનું બીજું એક આપણને આપેલું છે આંતર પુષ્પસર્જન કાળ. કે કેટલીક વનસ્પતિઓ આપણે એવી જોઈ કે એની અંદર પુષ્પ આવ્યા, અમુક સમય જોઈ પુષ્પ ખરી ગયા, પાછા થોડા સમય પછી ફરીથી પાછા પુષ્પ આવશે, પાછા કરશે, અમુક સમય પછી ફરીથી પુષ્પ આવશે. તો આ બે પુષ્પોદ્ભવ વચ્ચેની જે ક્રિયાનો સમયગાળો છે એને શું કહેવાય? આંતર પુષ્પોત્સર્જન કાળ. શું કહેવાય? આંતર પુષ્પોત્સર્જન કાળ. કોને કહેવાય? બે પુષ્પોદ્ભવ ક્રિયા વચ્ચેનો સમયગાળો, બે પુષ્પોદ્ભવ વચ્ચેનો
સમયગાળો રેડી. પછી બીજું, એક વર્ષ આવ્યું અને દ્વિવર્ષ આવ્યું વનસ્પતિઓમાં. જુવેનાઇલ, પ્રાજનનિક જેવા તબક્કાઓનો સરળતાથી અભ્યાસ થઈ શકે. જ્યારે બહુ વર્ષાયી વનસ્પતિમાં આ તબક્કાઓનો સરળતાથી અભ્યાસ થઈ શકતો નથી. ક્લિયર? સમજાણું. પછી બીજું આગળ જોઈએ આપણે કે કેટલીક વનસ્પતિઓ છે એની અંદર પુષ્પોદભવની જે ક્રિયા છે એની અંદર શી અસમાનતા છે એ જોવા મળે. જોઈએ આપણે, ઉદાહરણ દ્વારા સમજીએ. જેમ કે વાંસ, વાંસ છે એ એના જીવનકાળ દરમિયાન એક જ વખત પુષ્પસર્જનની ક્રિયા છે એ દર્શાવે. એ 50 થી 100 વર્ષે પુષ્પસર્જન છે એ દર્શાવે. બરોબર? એ મોટી સંખ્યામાં છે, એ ફળશે, એ સર્જે અને ત્યારબાદ એના જીવનનો શું આવશે અંત, એટલે કે વાંસ કેવું થાય, મૃત્યુ પામે. એટલે કે વાંસ એ 50 થી 100 વર્ષે તેના જીવનકાળમાં માત્ર એક જ વાર પુષ્પસર્જન દર્શાવે છે. રેડી? મોટા પ્રમાણમાં સંતતિ ફળ ઉત્પન્ન કરે અને ત્યારબાદ આ વાંસ શું થાય, મૃત્યુ પામે. એનો મતલબ એવો કે વાંસ એના આખા જીવનકાળ દરમિયાન માત્ર ને માત્ર એક જ વખત છે એ પ્રજનન છે કરી શકશે. રેડી? 50 થી 100 વર્ષે કમ્પ્લીટ. એ જ રીતનું બીજું ઉદાહરણ આપણને આપેલું છે, આપણી ટેક્સ્ટ બુકની અંદર જોઈએ પ્રમાણે, સ્ટ્રોબિલન્થસ લન્થસ કુંથિયાના, એટલે કે નીલકુરંજિત. આ નીલકુરંજિતમાં હું કીધું કે એ દર 12 વર્ષે પુષ્પસર્જન દર્શાવે. કેટલા? દર 12 વર્ષે એ પુષ્પસર્જન છે એ દર્શાવે છે. અને આ નીલકુરંજિત છે એ કેરળ, તમિલનાડુ અને કર્ણાટકના જે પર્વતીય વિસ્તારો છે એની અંદર સી થાય. 2006 સપ્ટેમ્બર ઓક્ટોબરની અંદર, ત્યારબાદ 2018 સપ્ટેમ્બર ઓક્ટોબરમાં છે એ જોવા મળ્યું હતું. અને હવે જો આપણે આ જોવું હોય તો 2030ની અંદર છે એ પુષ્પસર્જન છે એ થશે. જે ક્યાં જોવા મળશે આપણને? કેરળ, તમિલનાડુ અને કર્ણાટકના પર્વતીય વિસ્તારની અંદર સી જોવા મળે. જ્યારે આ નીલકુરંજિત છે એ પુષ્પસર્જન દર્શાવે ત્યારે આ પર્વતીય વિસ્તારની અંદર એક વાદળી પટ્ટો બનાવે જે ખૂબ જ ધ્યાન આકર્ષિત છે એ હોય, અને એના કારણે મોટા પ્રમાણમાં પર્યટકો છે એ તેના તરફ છે એ આકર્ષાય છે. 2018માં, એનો મતલબ એ તો ગયું. હવે આપણે જો જોવું હોય તો 2030માં આવશે. અને હું તો અપેક્ષા રાખું કે 2030ની અંદર તો તમે સાયન્સ પાસ કરી અને સારી પોસ્ટ ઉપર તમે હશો. બરોબર? તો જજો 2030ની અંદર જોવા માટે. બરોબર? જોઉશું, હશું તો કદાચ હું પણ સાથે આવીશ. તો જાશું આપણે બધા નીલકુરંજિતનું આ જે ધ્યાનાકર્ષક આખું જે દ્રશ્ય બને છે એ જોશું. એટલે કે કેટલા વર્ષે આપે છે? દર 12 વર્ષે પુષ્પસર્જન દર્શાવે. રેડી? પહેલું ક્યારે જોવા મળ્યું છે? એટલે કે 2006માં. આપણે ટેક્સ્ટ બુકમાં આપ્યું એ પ્રમાણે પહેલું 2006માં સપ્ટેમ્બર ઓક્ટોબરમાં. રેડી? પછી 2018 સપ્ટેમ્બર ઓક્ટોબરમાં. હવે ક્યારે આવશે? 2030 સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જોવા મળે, કારણ કે દર 12 વર્ષે પુષ્પસર્જન છે એ દર્શાવે. ક્યાં જોવા મળે? કેરળ, તમિલનાડુ
અને કર્ણાટકના પર્વતીય વિસ્તારોની અંદર એક વાદળી પટ્ટો હશે બનાવે છે. કમ્પ્લીટ. આ આપણે શું વનસ્પતિની અંદર લિંગી પ્રજનન છે એના માટેના લાક્ષણિકતાઓ, કે આપણને કેમ ખબર પડે કે વનસ્પતિ લિંગી પ્રજનન માટે સક્ષમ થઈ ગઈ, તો એક જ જવાબ આવે કે પુષ્પસર્જન છે ઈ દર્શાવે. આ પુષ્પસર્જનની અંદર પણ વનસ્પતિઓ છે એ વિવિધતા છે ઈ દર્શાવે, કે એટલે કે એક વર્ષાયુ હોય, બહુ વર્ષાયુ હોય, દ્વિવર્ષાયુ હોય, બરોબર. પુષ્પસર્જનનો સમયગાળામાં પણ છે એમાં ભિન્નતા છે એ જોવા મળે. તો આ વનસ્પતિમાં શું, વનસ્પતિમાં આપણને ખબર પડી કે માનો કે પુષ્પસર્જન દર્શાવે એટલે પ્રાજનિક તબક્કાની છે એ શરૂઆત થઈ. તો હવે આપણે પ્રાણીઓમાં જોવાનું છે કે પ્રાણીઓમાં આપણને કેમ ખબર પડે કે પ્રાજનિક દ્રષ્ટિએ છે પરિપક્વ છે. તો પ્રાણીઓમાં કંઈક એનું ઇન્ડિકેશન હશે ને, કંઈક લાક્ષણિકતા હશે ને, કે એના ઉપરથી આપણને ખબર પડી જાય કે હવે આ પ્રાણી છે એ પ્રાજનિક દ્રષ્ટિએ કેવું થઈ ગયું, પરિપક્વ છે એ છું. તો એની લાક્ષણિકતાઓ કઈ એના વિશે છે હવે આપણે જોઈએ. રેડી. હવે પ્રાણીની અંદર આપણે જોઈએ કે પ્રાણીમાં લિંગી પ્રજનન થાય એની લાક્ષણિકતા કઈ, ખબર કઈ રીતની પડે. માસિક ચક્ર, ઋતુકીય ઋતુચક્ર, એના ઉપરથી છે એ પ્રાણીમાં છે એ પ્રાજનિક તબક્કાની શરૂઆત થાય એના વિશે છે ખબર પડે. માસિક ચક્ર અને ઋતુકીય ઋતુચક્ર એટલે શું એના વિશે છે એ આપણે માહિતી છે મેળવી. આપણે તફાવતની દ્રષ્ટિએ બંનેને જોઈએ એટલે તમારે સમજવામાં છે સરળ પડે. ઋતુકીય ઋતુચક્ર અને માસિક ચક્ર. જો આપણને ખબર છે કે સસ્તન પ્રાણીઓ મનુષ્ય છે તેમાં માસિક ચક્ર છે જોવા મળે, પણ ઋતુકીય ઋતુચક્ર છે એ કઈ રીતનું એ વિશે આપણે છે એ માહિતી છે એ લેશું. સસ્તન છે એને બે ભાગની અંદર વિભાજિત કરેલા છે, પ્રાઇમેટ અને નોન પ્રાઇમેટ. નોન પ્રાઇમેટ એટલે હું કે જેની મસ્તિષ્ક ક્ષમતા પ્રાઇમેટ કરતાં ઓછી છે એ નોન પ્રાઇમેટ છે. જેમ કે વાઘ, બકરી, ગાય, ઉંદર, આ બધા કેમાં આવે, નોન પ્રાઇમેટમાં. પ્રાઇમેટ કે જેમાં મસ્તિષ્ક ક્ષમતા છે ઊંચી છે પ્રાઇમેટમાં કઈ આવશે, તો ગોરિલા, વાંદરા, સિમ્પાન્ઝી, બધા એપ્સ અને મનુષ્ય, આ બધા કેમાં આવે, પ્રાઇમેટમાં. રેડી. તો મનુષ્યની અંદર માસિક ચક્રથી જોવા મળે. માસિક ચક્રની શરૂઆત થાય એનો મતલબ એવો કે પ્રાજનિક દ્રષ્ટિ હશે એ કેવા થઈ ગયા, સક્રિય, બરાબર. ઋતુકીય ઋતુચક્ર એનાથી કઈ રીતનું અલગ પડે, પ્રાઇમેટની અંદર માસિક ચક્ર જોવા મળે અને નોન પ્રાઇમેટ હોય એની અંદર ઋતુકીય ઋતુચક્ર છે એ જોવા મળે. યાદ રાખજો, પ્રાઇમેટ જેમ કે ગોરિલા, સિમ્પાન્ઝી, વાંદરા, એપ્સ, મનુષ્ય, આ બધાની અંદર શું જોવા મળે, માસિક ચક્ર કે જે પ્રાજનિક અવસ્થાની શરૂઆત દર્શાવે. પણ જે નોન પ્રાઇમેટ છે, ગાય, બકરી, વાઘ, ઉંદર, આ બધાની અંદર શું આવશે, ઋતુકીય ઋતુચક્ર છે એ આવે છે. જોઈએ આપણે પહેલા ઋતુકીય ઋતુચક્રમાં પહેલું કે પ્રાજનિક અવસ્થામાં ગર્ભાશય, અંડપિંડ, ગર્ભાશય, અંડપિંડ, સહાયક ગ્રંથિઓ, અને અંતઃસ્ત્રાવમાં થતા ચક્રિય ફેરફાર, બરોબર, જે નોન પ્રાઇમેટમાં જોવા મળે. નોન પ્રાઇમેટમાં કયા કયા આવી છે, તો કે ગાય છે, બકરી છે, વાઘ છે, બરોબર. આ બધા નોન પ્રાઇમેટ છે. આ નોન પ્રાઇમેટ હોય એટલે શું થાય કે એની પ્રાજનિક અવસ્થામાં એનું ગર્ભાશય, અંડપિંડ, સહાયક ગ્રંથિઓ અને એના અંતઃસ્ત્રાવની અંદર જે ચક્રિય ફેરફાર થાય, આ ચક્રિય ફેરફારોને નોન પ્રાઇમેટમાં શું કહેવાય, ઋતુકીય ઋતુચક્ર કહેવાય. શું કહેવાય, ઋતુકીય ઋતુચક્ર. ક્લિયર. એ જ રીતનું આપણે માસિક ચક્ર જોઈએ, કહેવાનું કે પ્રાજનિક અવસ્થામાં ગર્ભાશય, અંડપિંડ, સહાયક ગ્રંથિ,
અને અંતઃસ્ત્રાવમાં થતા સક્રિય ફેરફાર કે જે ક્યાંમાં જોવા મળે, જે પ્રાઇમેટમાં જોવા મળે. પ્રાઇમેટમાં કઈ આવશે? ગોરિલા, સિમ્પાન્ઝી જેવા બધા એપ્સ અને મનુષ્ય. જો પ્રાઇમેટમાં માસિક ચક્ર હોય અને નોન પ્રાઇમેટ જે છે એમાં શું આવશે? ઋતુકીય ઋતુચક્ર. બીજું હજી પણ આપણે આગળ જોઈએ, એક તફાવત સમજવા માટે તમારે સરળ છે કે તેમાં માદા વધુ સક્રિય હોય. નોન પ્રાઇમેટમાં ઋતુ કે ઋતુચક્રમાં શું હોય કે એમાં માદા છે ને એ સક્રિય બને. જ્યારે માદા સક્રિય બને ને તેવડે એનું નર સાથે સંવનન કરાવવામાં આવશે. સમજો કે માનો કે ગાય છે તો ગાયની અંદર પહેલાં એ પ્રજનન દ્રષ્ટિએ કેવું બનશે? એ સક્રિય બનશે, ત્યારે જ એનું સંવનન સી થાય. જ્યારે માસિક ચક્ર એટલે કે પ્રાઇમેટની અંદર એવું જોવા મળતું નથી. પછી બીજું, જે નોન પ્રાઇમેટ છે કે જેમાં ઋતુ કે ઋતુચક્ર જોવા મળે એમાં રુધિર સ્ત્રાવ થતો નથી. રુધિર સ્ત્રાવ થતો નથી એનો મતલબ શું? કે એમાં ગર્ભાશયનું જે સ્તર તૂટે એ ગર્ભાશયના સ્તરનું પુનઃ શોષણ થઈ જાય, એટલે રુધિર સ્ત્રાવ મારફતે છે એ બહાર આવશે નહીં. એની સાપેક્ષમાં શું થાય? માસિક ચક્રમાં કે પ્રાઇમેટમાં માસિક ચક્ર મારફતે ગર્ભાશયનું એન્ડોમેટ્રિયમ તૂટવાના કારણે છે એ રુધિર સ્ત્રાવ છે એ થાય, નોન પ્રાઇમેટમાં છે એ થશે નહીં. કે તેમાં રુધિર સ્ત્રાવ થતો નથી કારણ કે ગર્ભાશયના સ્તરનું પુનઃશોષણ થાય. પુનઃશોષણ જ થઈ ગયું એટલે સ્વાભાવિક છે કે રુધિર સ્ત્રાવ મારફતે બહાર આવવાનું નથી. જ્યારે પ્રાઇમેટ છે એમાં કે તેમાં ગર્ભાશયના એન્ડોમેટ્રિયમનું વિઘટન થવાથી રુધિર સ્ત્રાવ થાય છે. રેડી? ટેક્સ્ટ બુકની અંદર આ તમારા ટોપિક આપેલા નથી, તમારે માત્ર ને માત્ર આ એટલું જ યાદ રાખવાનું છે. બરાબર? આ આપણે થોડુંક તમારા માટે વધારાનું જેથી તમારા સમજવામાં છે એ સરળતા પડે, એટલે કે ઋતુ કે ઋતુચક્ર અને માસિક ચક્રનો મુખ્ય તફાવત તમે છે એ આના આધારે છે અલગ પાડી શકો. રેડી? નોન પ્રાઇમેટ અને પ્રાઇમેટ. પ્રાઇમેટની અંદર યાદ રાખવાનું માસિક ચક્ર જોવા મળે અને નોન પ્રાઇમેટની અંદર શું જોવા મળશે? ઋતુ કે ઋતુચક્ર છે એ જોવા મળશે. રેડી? પછી બીજું હજી આપણે આગળ જોઈએ. બીજું આપેલું છે ઋતુકીય સંવર્તકો. ઋતુકીય સંવર્ધક એટલે હું એક સરળ ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ઋતુકીય સંવર્ધક હોય એમાં એક ચોક્કસ ઋતુની અસર એના ઉપર થતી. ઉદાહરણ તરીકે આપણે ડેટકા જોઈએ તો ડેટકાની સંવનન ઋતુ કઈ છે? કે ચોમાસું. ચોમાસાની અંદર પુષ્કળ માત્રામાં ડેટકાઓ છે જોવા મળે ને. કેમ? કારણ કે ચોમાસું છે ને એની સંવનન ઋતુ થઈ, એક ચોક્કસ ઋતુ કે આ ઋતુ દરમિયાન એની સંવનન દર્શન એની સંતતિ છે એ નિર્માણ છે એ કરશે. એટલે ઋતુકીય સંવર્ધકો કોને કહેવાય? કે એવા સજીવો કે જે ચોક્કસ ઋતુ ઉપર આધારિત હોય સંવનન માટે એને શું કહેવાય? ઋતુકીય સંવર્ધકો. અને ઋતુકીય ઋતુચક્ર પણ એને એ જ ઋતુમાં જોવા મળશે. ઉદાહરણ તરીકે ઘોડા છે, બકરી છે, આ બધા કેવા છે? ઋતુકીય સંવર્ધકો છે. જોઈએ કે તેમાં પ્રાજનનિક ક્રિયા ચોક્કસ ઋતુ આધારિત હોય, એટલે કે સાનુકૂલિત ઋતુ આધારિત હોય. રેડી? અને એ ઋતુમાં એસે એ સંવનન છે દર્શાવી. ઉદાહરણ તરીકે શું આવે? ઘોડા, બકરી, બરોબર. આ ઉપરાંત ડેટકા આની અંદર છે એ ઋતુકીય સંવર્ધકો છે. હવે બીજું આવશે સતત સંવર્ધકો.
સતત સંવર્ધકો કોને કહેવાય કે એની પ્રજનનની ક્રિયા ઉપર કોઈ ચોક્કસ ઋતુની અસર હોતી નથી અને સમગ્ર ઋતુ દરમિયાન એટલે કે સમગ્ર વર્ષ દરમિયાન છે એ પ્રજનન માટે કેવા હોય ચક્રીય હોય એટલે કે કોઈ એક ચોક્કસ ઋતુ ઉપર એની પ્રજનનની ક્રિયા છે એ આધારિત હોતી નથી ઉદાહરણ તરીકે મનુષ્ય મનુષ્ય છે કેવો છે સતત સંવર્ધકો છે એટલે કે પ્રજનનની ક્રિયા માટે એ કોઈ ચોક્કસ ઋતુ ઉપર છે એ આધાર રાખતા નથી જે સજીવો પ્રજનનની ક્રિયા માટે સતત સક્રિય હોય એને કેવા કહેવાય સતત સંવર્ધકો એ કોઈ ઋતુ ઉપર છે એ આધારિત હોતા નથી એટલે ઋતુકીય સંવર્ધકો અને સતત સંવર્ધકોમાં મુખ્ય તફાવત હું ઋતુકીય સંવર્ધક શું છે કોઈ એક ચોક્કસ ઋતુની અંદર જ પ્રજનન માટે સક્રિય બનશે અને સતત સંવર્ધકો છે એ હું બધી જ ઋતુમાં એ પ્રજનન માટે કેવા રહે છે સક્રિય છે એ રહે છે આ છે ઋતુકીય સંવર્ધક અને સતત સંવર્ધક કમ્પ્લીટ હવે બીજું આપણે જોયું કે જુવેનાઇલ તબક્કો પહેલો હતો પ્રાજનનિક તબક્કાની શરૂઆત થઈ એટલે કોનો અંત આવ્યો હતો કે જુવેનાઇલ તબક્કાનો પ્રાજનનિક તબક્કાનો અંત આવશે એટલે હવે કયો તબક્કો શરૂ થાય કે વૃદ્ધત્વનો તબક્કો બરોબર હવે વૃદ્ધત્વ આવે વૃદ્ધત્વ ક્યારે આવે કે જેવો પ્રાજનનિક તબક્કાનો અંત આવે એટલે એની જે ચયાપચયની ક્રિયાઓ હોય એ ધીમી પડે હવે આ ચયાપચયની ક્રિયાઓ ધીમી પડી એટલે સજીવની અંદર આપણે જાણીએ એમ મુક્ત ઉર્જાનું પ્રમાણ કેવું થતું છે ઘટતું જાય એટલે કે ઘસારો છે એ વધતો જશે બરોબર એના કારણે વૃદ્ધત્વ તરફ આગળ વધે વૃદ્ધત્વ તરફ આગળ વધે એટલે વૃદ્ધત્વના અંતે હું પ્રાપ્ત કરી શકે એમાં મૃત્યુ છે એ આવે છે આમ જુવેનાઇલ તબક્કો પ્રાજનિક તબક્કો વૃદ્ધત્વ તબક્કો અને અંતે સજીવનું શું આવે મૃત્યુ છે એ આવે છે આ તબક્કાઓમાંથી દરેક સજીવો છે એ પસાર છે એ થતા હોય હવે પછી આપણે કાલના લેક્ચરની અંદર છે એ લિંગી પ્રજનનની જે ઘટનાઓ પૂર્વફલન પશ્વફલન પૂર્વફલન ફલન અને પશ્વફલન છે એના વિશેની છે એ માહિતી છે મેળવશું ત્યાં સુધીમાં આજે આપણે જે લિંગી પ્રજનનની આ વસ્તુઓ જોઈએ એ કમ્પ્લીટ બધા ઘરે બેઠા વ્યવસ્થિત છે એ ત્યાર કરજો રેડી.